Good morning, all. So now let us discuss again from basic fundamental, that is from analysis to development. So let me start with the one by one process. So we are discussing about the project development. તમે બધા પ્રોજેક્ટ ડેવલપમેન્ટ કરી રહ્યા છો, તમે બધા ઇન્ટર્ન્સ છો, બેઝિકલી અલગ અલગ કોર્સિસમાંથી તમે આવ્યા છો, બીસીએ છે, એમસીએ છે, બીટેક છે, ડિપ્લોમા છે, ડિગ્રી છે. તો હવે તમારા માટે સ્પેસિફિકલી જે પ્રોજેક્ટ ડેવલપમેન્ટ કરવાનો છે, અને જો તમે ફર્સ્ટ ટાઈમ પ્રોજેક્ટ ડેવલપ કરી રહ્યા છો, શું કયા એના સ્ટેપ છે, તો હું સ્ટેપ બાય સ્ટેપ બધી જ પ્રોસેસ અત્યારે સમજાવી રહ્યો છું. આગળના વિડીયોમાં બી આપણે થોડું ઘણું ડિસ્કશન કરેલું છે, પણ આ વિડીયોમાં હું ફરીથી પાછું બધું જ રિવાઇઝ કરી રહ્યો છું, ઇન્ક્લુડિંગ ડેટાબેઝ કનેક્ટિવિટી. આમાં ડેટાબેઝ કનેક્ટિવિટી સાથે હું બધી જ વસ્તુ બતાવવાનું છું. So first step will be always analysis. પહેલું step we can say as a project title finalization. પછી analysis આવશે. Second step will be database planning. Third step will be generally UI UX આવશે, પણ અત્યારે UI UX આપણે skip out કરીએ છીએ. અહીંયા આગળ આપણે consider કરીએ છીએ development. Third point 1 આવશે front end development. 3.2 આવશે back end development. તો આ સ્ટેપ્સમાં આપણે આગળ વધવાનું છે. હવે સૌથી પહેલા હું ટાઇટલ ફાઇનલાઇઝ કરું છું મારા પ્રોજેક્ટનો, કે મારે કયો પ્રોજેક્ટ બનાવવો છે. સો આઈ એમ રાઇટિંગ ટાઇટલ ઓવર હિયર. આઈ વોન્ટ ટુ ડેવલપ અ ઈ-કોમર્સ વેબસાઇટ. ધીસ ઇઝ માય પ્રોજેક્ટ ટાઇટલ. એઝ્યુમ ઇટ કે મારે ઈ-કોમર્સ વેબસાઇટ બનાવવાની છે. ઈ-કોમર્સ વેબસાઇટ કેવી બનાવવાની છે? સિંગલ વેન્ડર. સિંગલ વેન્ડર એટલે હું એડમિન છું, એટલે કે મારે વેચવું છે કંઈ, અને મલ્ટિપલ કસ્ટમર બાય કરવાના છે. કસ્ટમર માટે વેબસાઇટ રહેશે, મારા માટે એડમિન પેનલ રહેશે. So first thing I need to find out is types of user. કે મારી સિસ્ટમ કોણ કોણ યુઝ કરશે? તો કે one will be customer, another one will be admin. કસ્ટમર માટે જે થીમ હશે that is called as a front end themes, અને એડમિન માટે થીમ હશે that will be admin LTE. આપણે બધું જોઈશું સ્ટેપ બાય સ્ટેપ. તો આ મારા યુઝર ફાઇનલાઇઝ થઈ ગયા છે. હવે મારે યુઝરની ફંક્શનાલિટી ફાઇનલાઇઝ કરવી છે કે ભાઈ કસ્ટમરની અંદર શું શું કયા કયા પેજીસ આવે. તો કસ્ટમર ફંક્શનાલિટી, તો કે કસ્ટમરની અંદર ફંક્શનાલિટીમાં શું શું આવે? તો કે રજિસ્ટ્રેશન, પછી લોગિન, પછી હોમ, પછી માય પ્રોફાઇલ, એડિટ પ્રોફાઇલ, ચેન્જ પાસવર્ડ, લોગ આઉટ. આ એની બેઝિક ફંક્શનાલિટી થઈ ગઈ. હોમ પછી આવશે કેટેગરી સિલેક્શન, પછી પ્રોડક્ટ સિલેક્શન, અથવા કેટેગરી લિસ્ટ તમે કહી શકો છો, પ્રોડક્ટ લિસ્ટ બી કહી શકો છો. પછી એડ ટુ કાર્ટ, પછી ચેકઆઉટ, ઓર્ડર હિસ્ટ્રી. તો આટલી ફંક્શનાલિટી કોમન તમારા ઈ કોમર્સ માટેની રહેશે. જો તમે ઈ કોમર્સ વેબસાઇટ બનાવો, સો ધીસ વિલ બી યોર કોમન ફંક્શનાલિટી ફોર ધ કસ્ટમર. સો નાઉ લેટ અસ થિંક અબાઉટ ધ એડમિન ઓલ્સો. તો આપણી પાસે સેકન્ડ જે છે એ એડમિન છે, યુઝર. તો એડમિન ફંક્શનાલિટી, તો કે એડમિન શું શું કરશે? તો કે એડમિન વિલ સ્ટાર્ટ વિથ લોગિન, પછી આવશે કસ્ટમર મેનેજમેન્ટ, પછી આવશે કેટેગરી મેનેજમેન્ટ, પછી આવશે પ્રોડક્ટ મેનેજમેન્ટ, પછી આવશે ઓર્ડર હિસ્ટ્રી, પછી આવશે રિપોર્ટ્સ. રિપોર્ટ્સ એમની પાસે ઘણા બધા હશે, અને પછી આવશે લોગઆઉટ. અત્યારે બેઝિક ફંક્શનાલિટી સાથે આપણે ડિસ્કશન કરી રહ્યા છે. લેટ અસ ગો અહેડ. આપણી પાસે ઓછા સમયમાં ઘણું બધું આપણે રેકોર્ડ કરવું છે સ્પેસિફિકલી. તો આ એડમિનની ફંક્શનાલિટી થઈ ગઈ, આ કસ્ટમરની ફંક્શનાલિટી થઈ ગઈ, એટલે મારું એનાલિસિસ પાર્ટ અહીંયા આગળ પતી જાય છે. નાઉ આઈ એમ ગોઈંગ ટુ સ્ટાર્ટ વિથ ધ ડેટાબેઝ પ્લાનિંગ. હવે હું ડેટાબેઝ પ્લાનિંગ સાથે સ્ટાર્ટ કરી રહ્યો છું. ઓનલાઈન મેમ્બરને કોઈ બીને ક્વેરી ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં મને જણાવી શકે છે. સો નાઉ આઈ એમ સ્ટાર્ટિંગ વિથ ધ ડેટાબેઝ પ્લાનિંગ. ડેટાબેઝ પ્લાનિંગમાં મારી પાસે ફર્સ્ટ મારું એન્ટિટી શું છે? તો કે કસ્ટમર છે. સો લેટ અસ ક્રિએટ અ ટેબલ ફોર ધ કસ્ટમર. કસ્ટમર માસ્ટર આઈડી, કસ્ટમર નેમ, કસ્ટમર મોબાઈલ, કસ્ટમર ઈમેલ, કસ્ટમર પાસવર્ડ, કસ્ટમર એડ્રેસ એન્ડ મેની મોર. કસ્ટમરની અંદરના ઘણા બધા ફિલ્ડ હશે. સ્પેસિફિકલી હું અત્યારે આટલા ફિલ્ડ સાથે આગળ વધું છું. સેકન્ડ છે મારી પાસે એન્ટિટી, મારી કેટેગરી, કેટ એમઆઈડી, કેટ નેમ, કેટેગરી આઈડી, કેટેગરી નેમ. ઓકે, કસ્ટમરમાં ઓકે હા ઓકે. જો અહીંયા મેં એક ક્વેશ્ચન આવેલો છે કે ભાઈ આરઈએસ કસ્ટમર માસ્ટર મેં ટેબલ બનાવેલું છે, તો એમાં CMID મેં શું કામ લખ્યું છે?
તો કે સી મેં કસ્ટમરનો લીધો છે, માસ્ટરમાંથી મેં એમ લીધો છે, બરોબર, અને પાછળ મેં આઈડી લીધું છે. હવે અહીંયા આગળ મારે યુનિક ફિલ્ડ બનાવવાના છે, એટલે કે એક્ઝામ્પલ તરીકે કસ્ટમર માટે હું સીઆઈડી લઉં તો કેટેગરી માટે બી પાછું સીઆઈડી આવે તો બે ભેગું થઈ જશે સિમિલર. તો આપણે ધ્યાન રાખવાનું છે કે ક્યારેય સિમિલર ન આવવું જોઈએ સ્પેસિફિકલી. એટલા માટે થઈને યુનિક ફિલ્ડ બનાવવાના છે. એટલે મેં કસ્ટમરનો સી લીધો, માસ્ટરનો એમ લીધો. હવે કેટેગરી છે તો એમાં કેટેગરીનું સીએટી લઈ લીધું મેં, કારણ કે સીએમઆઈડી તો ઓલરેડી ઉપર મેં આપી દીધું, તો ફરીથી સીએમઆઈડી નહીં આપું. એટલે અહીંયા કેટ એમઆઈડી લઈ લીધું છે, અહીંયા આગળ કેટ નેમ, પછી કેટ ઇમેજ હોઈ શકે છે, કેટ ડિસ્ક્રિપ્શન હોઈ શકે છે, બરોબર છે. અહીંયા તમે તમારી રીતે DESCP લખી શકો છો, ધીસ ઇઝ અપ ટુ યુ. પછી મારું થર્ડ એન્ટિટી છે પ્રોડક્ટ, તો અહીંયા આગળ આ પ્રોડક્ટનું ટેબલ બનાવીશ. RES પ્રોડક્ટ માસ્ટર આઈડી, પ્રોડક્ટ નેમ. હવે પ્રોડક્ટ બિલોંગ્સ ટુ સમ કેટેગરી, એટલે અહીંયા આગળ કેટેગરી એમઆઈડી આપવું પડશે મારે. પ્રોડક્ટ ડિસ્ક્રિપ્શન, પ્રોડક્ટ ઇમેજ, પ્રોડક્ટ રેટ 1, પ્રોડક્ટ રેટ 2. બે પ્રકારના રેટ હોય છે. માની લો 100 રૂપિયાની આઈટમ હોય પણ તમને 80 રૂપિયામાં મળે છે, તો એક રેટ 1 છે, એક રેટ 2 છે સ્પેસિફિકલી. તો ધીસ ઇઝ ધ બેઝિક ડેટાબેઝ એનાલિસિસ. એટલે ડેટાબેઝ એનાલિસિસ બી મારું અત્યારના લેવલે પતી જાય છે. નો ડાઉટ આખો કમ્પ્લીટ ડેટાબેઝ નથી, પણ અત્યારના લેવલે જે આપણે બતાવવાનું છે તેના માટે ફાઇન છે. સો નાઉ લેટ અસ ગો વિથ ડેવલપમેન્ટ. ડેવલપમેન્ટની અંદર આપણે પહેલા ફ્રન્ટ એન્ડ ડેવલપમેન્ટમાં જઈએ છીએ. તો ફ્રન્ટ એન્ડ માટે સૌથી પહેલા મારે થીમ સિલેક્શન કરવી પડશે. સો નાઉ માય નેક્સ્ટ ટાસ્ક ઇઝ ટુ સિલેક્ટ ધ થીમ્સ. Selection of themes, or we can say as a front end themes for my customer user e-commerce website. બરોબર છે. So for the same I will go to the Google, I will search for the free CSS template e-commerce. હું અહીંયા આગળ સર્ચ કરી રહ્યો છું, તમે કીવર્ડ જોઈ શકો છો, ફ્રી CSS ટેમ્પલેટ અને e-commerce હું અહીંયા આગળ સર્ચિંગ કરી રહ્યો છું. એટલે જેથી કરીને મને ડાયરેક્ટલી e-commerceની વેબસાઇટ, e-commerceના ટેમ્પલેટ મળી જાય, એટલે જેથી કરીને મારે અંદર વધારે સર્ચિંગ ન કરવું પડે. હું આ ઓપન કરું છું ટેમ્પલેટ. હવે તમે અહીંયા જોઈ શકો છો તો મારી પાસે બધા ટેમ્પલેટ્સ અલગ અલગ અવેલેબલ છે. સો આઈ કેન સિલેક્ટ એની ઓફ ધ ટેમ્પલેટ્સ. આમાંથી કોઈ બી ટેમ્પલેટ હું સિલેક્ટ કરી શકું છું. લેટ અસ રિવ્યુ સમ ઓફ ધ ટેમ્પલેટ્સ. ત્યાંમાંથી જે મને લાગે છે પ્રોપર ટેમ્પલેટ્સ. સો લેટ અસ ગો ફોર ધીસ ટેમ્પલેટ્સ. હું આ ટેમ્પલેટને ડાઉનલોડ કરું છું. મેં ડાઉનલોડ ઉપર ક્લિક કર્યું. અહીંયા તમે જોઈ શકો છો ડાઉનલોડ પ્રોગ્રેસમાં છે મારું. તમારે તમારી રીતે તમારી વેબસાઇટ માટેનું ટેમ્પલેટ ગોતવાનું રહેશે. અહીંયાથી ડાઉનલોડ થઈ ગયું છે. હું અહીંયાથી ફોલ્ડર ઉપર ક્લિક કરીશ. શો ઇન ફોલ્ડર. શો ઇન ફોલ્ડર ઉપર ક્લિક કર્યા પછી તમારે એના ઉપર રાઈટ ક્લિક કરવાની છે અને તમારે વિન્ડરાર સોફ્ટવેરની મદદથી આ ફોલ્ડરને એક્સટ્રેક્ટ કરવાનું છે. અહીંયા મેં લખ્યું છે એક્સટ્રેક્ટ ટુ પર્ટિક્યુલર ફોલ્ડર અને સ્લેશ. વિન્ડરાર સોફ્ટવેર તમારી પાસે ન હોય તો તમે ઇન્સ્ટોલ કરી દેજો. હવે અહીંયા ડબલ ક્લિક કરું છું. તમે જોઈ શકો છો અંદર મારી પાસે બધી ફાઇલ આવી ગઈ છે. આ ટેમ્પલેટની અંદર ઘણી બધી ફાઇલ એને આપી છે. કાર્ટની આપી છે, ચેકઆઉટ આપી છે, કોન્ટેક્ટ આપી છે, ડિટેલ આપી છે, ઇન્ડેક્સ આપી છે, શોપ આપી છે. તો મારા માટે અત્યારના ટેમ્પલેટ આ પરફેક્ટ છે. સો નાઉ લેટ અસ કોપી ધેટ ટેમ્પલેટ. હવે મારે પ્રોગ્રામિંગ બાજુ જવું છે તો પ્રોગ્રામિંગ માટે મારે ઝેમ્પની જરૂરિયાત પડશે સૌથી પહેલા. સો આઈ વિલ સ્ટાર્ટ ધ ઝેમ્પ. સ્ટાર્ટ મેનુમાં જાઉં છું, XAMPP લખું છું. મારી પાસે ઓલરેડી ઝેમ્પ ઇન્સ્ટોલ કરેલું છે. જો તમારી પાસે ઝેમ્પ ઇન્સ્ટોલ કરેલું ન હોય તો તમારે ઇન્સ્ટોલ કરી દેવાનું છે. ડાઉનલોડ કરીને ઝેમ્પને ઓપન કરું છું. ઝેમ્પની અંદર તમે જોશો તો મારે અપાચીને સ્ટાર્ટ કરવાનું છે. અપાચી મારું સર્વર છે સ્પેસિફિકલી. સેકન્ડ મારે સ્ટાર્ટ કરવાનું છે MySQL ને. MySQL મારો ડેટાબેઝ છે સ્પેસિફિકલી, જેમાં હું કનેક્ટિવિટી કરીશ. આ બંને સ્ટાર્ટ થઈ ગયું છે. ગ્રીન કલર બતાવી છે મને, પ્લસ અહીંયા પોર્ટ બી લોડ થઈ ગયા છે. દેટ મીન્સ ઇટ ઇઝ વર્કિંગ ફાઇન. નાઉ આઈ વિલ ગો ટુ એક્સપ્લોરર. હવે હું એક્સપ્લોરરમાં જઈશ. રાઈટ હેન્ડ સાઈડમાં એક્સપ્લોરર બટન છે, એના ઉપર હું ક્લિક કરીશ એટલે મારું ઝેમ્પ જે આગળ ઇન્સ્ટોલ થયેલું હશે એ ફોલ્ડર આવી જશે. એની અંદરથી મારે HTDocs ની અંદર જવાનું છે. HTDocs ની અંદર મારે અહીંયા આગળ મારું એક e-commerce કરીને એક ફોલ્ડર બનાવવાનું છે. તો અહીંયા મેં e-commerce ફોલ્ડર એક હતું એને મેં બ્લેન્ક કરી દીધું છે. હું અહીંયા પેસ્ટ કરું છું. ઓલરેડી મેં કોપી કરી દીધેલું હતું મારું ટેમ્પલેટ, પણ અહીંયા ફોલ્ડર આવ્યું છે. મારે e-commerce ની અંદર કોઈ ફોલ્ડર નથી જતું, એટલે હું ફોલ્ડરની અંદર જઈશ, કંટ્રોલ A કરી દઈશ. આ બધો ડેટાને સિલેક્ટ કરી લઉં છું, કટ કરી દઉં છું, બહાર નીકળી જાઉં છું અને અહીંયા પેસ્ટ કરી દઉં છું. એટલે કે મારું આખું ટેમ્પલેટ e-com ફોલ્ડરની અંદર હોવું જોઈએ. આટલું કોન્સેપ્ટ ક્લિયર છે ઓનલાઈન દરેક મેમ્બરને.
જો કોન્સેપ્ટ ક્લિયર હોય તો યસ લખીને મને ચેટમાં જણાવો. ક્વેશ્ચન હોય તો તમે ક્વેશ્ચન જણાવી શકો છો મને ચેટમાં. તો આઈ એમ ચેકિંગ યોર યુટ્યુબ ચેટ. યુટ્યુબની જે ચેટ છે એ ડાયરેક્ટલી હું રિવ્યુ કરી રહ્યો છું. એટલે કઈ બી ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો યુટ્યુબની ચેટમાં તમે મને ડાયરેક્ટલી જણાવો. હવે આને આપણે ચેક કરીએ બેઝિકલી કે મારું ટેમ્પલેટ પરફેક્ટ સેટ થયું છે કે નથી થયું. તો લોકલ હોસ્ટ ઈ-કોમ લખું છું અહીંયા આગળ, એન્ટર આપું છું. તમે જોઈ શકો છો મારું ટેમ્પલેટ લોડ થઈ ગયું છે. ધેટ મીન્સ માય ટેમ્પલેટ ઇઝ વર્કિંગ ફાઇન. બરોબર છે, એટલે આટલું આપણું કામ થઈ ગયું. નાઉ વોટ ઇઝ ધ નેક્સ્ટ ટાસ્ક? નેક્સ્ટ ટાસ્ક એટલે આપણી સિલેક્શન ઓફ ટેમ્પલેટ થઈ ગયું. નાઉ વી નીડ ટુ ક્રિએટ અવર ડેટાબેઝ ટેબલ્સ ઓન MySQL. તો MySQL માં આપણે ડેટાબેઝના ટેબલ્સ ક્રિએટ કરવાના છે સ્પેસિફિકલી. હવે એના માટે થઈ અને આપણે શું કરવાનું છે? વોટ વિલ બી ધ પ્રોસેસ છે? તો એના માટે ઝેમ્પ ઓપન કરું છું સ્પેસિફિકલી. ઝેમ્પની અંદર MySQL ની અંદરથી હું અહીંયા આગળ એડમિન ઉપર ક્લિક કરીશ. MySQL વાળી લાઈન છે એમાં હું એડમિન ઉપર ક્લિક કરીશ એટલે localhost/phpMyAdmin કરીને એક ઇન્ટરફેસ ઓપન થઈ જશે જેની મદદથી સ્પેસિફિકલી હું મારા ડેટાબેઝના ટેબલ ક્રિએટ કરી શકીશ. So let me open the localhost/phpMyAdmin. Wait for a while, it will load within few seconds. ફર્સ્ટ ટાઈમ જ્યારે તમે ડેટાબેઝ આ રીતે ઓપન કરશો ત્યારે કનેક્ટિવિટીમાં થોડો ટાઈમ લાગશે, કારણ કે ઇન્ટરફેસ બી લોડ થાય છે, ડેટાબેઝ કનેક્ટિવિટી બી બેકગ્રાઉન્ડમાં થતી હોય છે. નાઉ યુ કેન સી ધ થિંગ્સ. સો નાઉ એવરીથિંગ ઇઝ ફાઇન. અહીંયા લોડ થઈ ગયું છે. લેફ્ટ હેન્ડ સાઈડની પેનલ છે એમાં બધા ડેટાબેઝીસ બતાવે છે. અહીંયા ડેટાબેઝ સેક્શન્સમાં બી સેમ ડેટાબેઝ બતાવશે. તો નાઉ આઈ વિલ ક્રિએટ ધ ન્યૂ ડેટાબેઝ ઓવર હિયર. અહીંયા હું ડેટાબેઝ એક બનાવીશ. લેટ મી ક્રિએટ અ ન્યૂ ડેટાબેઝ. ecom કરીને ઓલરેડી ડેટાબેઝ છે મારી પાસે, તો ecom2 કરીને ડેટાબેઝ બનાવી દઉં છું. અમારો ડેટાબેઝ બની ગયો છે. એની અંદર મારે ટેબલ બનાવવાના છે. ટેબલની અંદર તમે જોઈ શકો છો ઓલરેડી મેં ટેબલ પ્લાન કરી દીધેલા છે. તમે જો અહીંયા આગળથી કસ્ટમર માસ્ટર છે તો હું ડબલ ક્લિક કરું છું કસ્ટમર માસ્ટર ઉપર, Ctrl+C કોપી કર્યું, અહીંયા આગળ Ctrl+V કર્યું છે ટેબલના નામમાં અને ક્રિએટ ઉપર ક્લિક કરું છું. એટલે મારું નવું ટેબલ ક્રિએટ થશે અને મને 4 કોલમ અત્યારે આપશે. જો અહીંયા તમે જોઈ શકો છો 4 કોલમ મને આપેલી છે. મારે વધારાની કોલમ જેટલી બી જોતી હોય ઉપર ગો બટન છે ત્યાંથી હું એડ કરી શકીશ. સો નાઉ લેટ મી કોપી વન બાય વન ફિલ્ડ. હું CMID ઉપર ડબલ ક્લિક કરું છું, કોપી કરું છું, અહીંયા CMID ને પેસ્ટ કરું છું. અહીંયા મારે A_I ઉપર ટિક કરવાનું છે ઓટો ઇન્ક્રીમેન્ટ ઉપર, એટલે અહીંયા તમે જોશો પ્રાઇમરી કી બી આવી ગયું છે સ્પેસિફિકલી. સેકન્ડ ફિલ્ડ મારું છે CNAME. CNAME અહીંયા લઉં છું, એના માટે વેરકેર લેવાનું છે. વેરકેરમાં હું અહીંયા 20 આપી દઉં છું સાઇઝ. C મોબાઈલમાં વેરકેર 10, પછી C email વેરકેર 100. હજુ મારી પાસે C પાસવર્ડ અને C એડ્રેસ બે ફિલ્ડ જોઈએ છે, તો અહીંયા 2 લઈ અને ગો આપી દઈશ એટલે 2 રો નીચે આવી જશે. તમે જોઈ શકો છો 2 રો મારી પાસે આવી ગઈ છે. C પાસવર્ડ વેરકેર 100, C એડ્રેસ વેરકેર 100. એન્ટર કી આપું છું એટલે મારું ટેબલ ક્રિએટ થઈ જશે. ઓનલાઈન મેમ્બર મને કોમેન્ટમાં જણાવો તમને સમજાય છે. ક્વેશ્ચન કોઈ હોય તો ક્વેશ્ચન બી મને જણાવી શકો છો. અમારું કસ્ટમર ટેબલ થઈ ગયું છે. હવે કેટેગરી માસ્ટર ટેબલ બનાવું છું. એના માટે મારે ડેટાબેઝ જ્યાં લખ્યું છે ઉપર ફર્સ્ટ લાઈનમાં ત્યાં ક્લિક કરવાનું રહેશે. અહીંયાથી ડેટાબેઝમાંથી ટેબલનું નામ અને એન્ટર કી આપું છું એટલે આ ફરીથી નવું ટેબલ મારું ક્રિએટ થયું. નવા ટેબલમાં CAT-MID મારું પહેલું ફિલ્ડ છે, ધેટ ઇઝ અ પ્રાઇમરી કી છે. એમાં ઓટો ઇન્ક્રીમેન્ટ ઉપર ટિક કરી દઉં છું. બીજું ફિલ્ડ છે CAT name વેરકેર. નેમ માટે 20 કેરેક્ટર્સ આપું છું. તમે જોઈ શકો છો એમાં પ્લસ માઇનસ તમારે તમારી રીતે સાઇઝ આપવાની રહેશે. પછી CAT image વેરકેર 100, પછી CAT description વેરકેર 100. એન્ટર કી આપું છું. અમારું કેટેગરી ટેબલ બી ક્રિએટ થઈ ગયું છે. લેટ અસ ક્રિએટ અ થર્ડ ટેબલ પ્રોડક્ટ માસ્ટર ટેબલ ક્રિએટ કરું છું. હવે પાછો ecom માં જાઉં છું ડેટાબેઝમાં. અહીંયા નીચે ટેબલ નેમમાં હું પ્રોડક્ટ માસ્ટર પેસ્ટ કર્યું છે. એન્ટર કી આપું છું. PMID અહીંયાથી કોપી કરું છું. ઓટો ઇન્ક્રીમેન્ટ ઉપર ટિક કરું છું. CAT-MID લઉં છું. CAT-MID ઇન્ટીજર રહેશે. pname વેરકેર. પ્રોડક્ટનું નામ 100 કેરેક્ટરનું હોઈ શકે છે એટલે હું 100 મૂકું છું. ડિસ્ક્રિપ્શન 200 કેરેક્ટરનું હોઈ શકે છે એટલે 200 મૂકું છું. પ્રોડક્ટ ઇમેજ મારી પાસે અહીંયા ફિલ્ડ નથી. લેટ મી એડ મોર ફિલ્ડ. પ્રોડક્ટ ઇમેજ વેરકેર 100. પ્રોડક્ટ રેટ 1. હવે રેટ બે પ્રકારના હોઈ શકે છે.
એક ઇન્ટીજર રેટ હોય છે, એક ફ્લોટ રેટ હોય છે. હું અત્યારે ઇન્ટીજર રેટ કન્સિડર કરું છું, એટલે ઇન્ટીજર લઉં છું. પી રેટ 1 અને પી રેટ 2 બંને ઇન્ટીજર લઉં છું. તમે ફ્લોટ બી લઈ શકો છો. ફ્લોટ એટલે કે પોઈન્ટમાં વેલ્યુ. ઘણી વાર માની લો કે તમે કોઈ એક પ્રાઇસની વેલ્યુ કોઈ આઈટમ હોય તો કે 49.99, તો એ પોઈન્ટમાં થશે, તો તમારે ફ્લોટ લેવાનું રહેશે. હું અહીંયા ઇન્ટીજર લઉં છું. તો મારા 3 ટેબલ ક્રિએટ થઈ ગયા છે. સો નાઉ માય ડેટાબેઝ ઇઝ ક્રિએટેડ. જો ક્રિએટ અવર ઓન ડેટાબેઝ આવી છે, આ ટાસ્ક મારું પતી ગયું છે. સો નાઉ I need to create login page in my template. મારા ટેમ્પલેટમાં મારે લોગિન નું પેજ અથવા રજિસ્ટ્રેશન નું પેજ બનાવવાનું છે. લેટ અસ સ્ટાર્ટ વિથ ધ રજિસ્ટ્રેશન પેજ ફર્સ્ટ. પહેલા આપણે રજિસ્ટ્રેશન નું પેજ બનાવીએ. તો પહેલા તો જોઈ લઈએ કે આપણા ટેમ્પલેટમાં રજિસ્ટ્રેશન પેજ છે કે નહીં. જો હોય તો આપણો સમય બચી જશે. હવે અહીંયા જોઉં છું, આ આપણું ફોલ્ડર બી છે. ફોલ્ડરમાં તમે જોઈ શકો છો અહીંયા કોઈ જગ્યાએ રજિસ્ટ્રેશન લખેલું નથી, એટલે રજિસ્ટ્રેશનનું પેજ તમને આપવામાં આવ્યું નથી. રજિસ્ટ્રેશનનું પેજ જે છે એ ફોર્મ વાળું હોય, તો આમાંથી હું કોઈ ફોર્મ વાળું પેજ ગોતું છું કે ફોર્મ વાળું પેજ કયું છે, તો કે ફોર એક્ઝામ્પલ કોન્ટેક્ટ. તો તમે જોઈ શકો છો કોન્ટેક્ટમાં ફોર્મ છે. તો આ પેજને આપણે રિસ્ટ્રક્ચરિંગ કરી અને રજિસ્ટ્રેશનનું પેજ બનાવી શકાય છે. ઉપર યુઆરએલમાં શું બતાવે છે, contact.html. એટલે હું અહીંયાથી ફોલ્ડરમાં જઈશ, અહીંયા મને બતાવે છે contact.html, એને હું કોપી અને પેસ્ટ કરીશ. એટલે તમે જોવો છો કોન્ટેક્ટ કોપી આવી ગયું છે. એને રાઈટ ક્લિક કરીશ, રિનેમ આપી દઈશ. રિનેમમાં હું એનું નામ આપી દઈશ register.php અને હું અહીંયા યસ આપી દઈશ. એટલે આ મારું register.php નું પેજ બની ગયું. રાઈટ ક્લિક કરી એને નોટપેડ પ્લસ માં ઓપન કરીશ. સેમ થિંગ હું અત્યારે યુઆરએલ માં બી ઓપન કરી લઉં છું. અહીંયા register.php તમે જોઈ શકો છો અત્યારે રજિસ્ટર ની અંદર મારું પેજ તો આવી ગયું છે, પણ એ કોન્ટેક્ટસ જ બતાવે છે. તો મારે હવે એને મોડિફાઈ કરી અને અહીંયા આગળ કોન્ટેક્ટસ ની બદલે રજિસ્ટ્રેશન કરવાનું છે. સો નાઉ લેટ અસ ચેન્જ વન બાય વન ઓપ્શન. તો અહીંયા કોન્ટેક્ટસ લખ્યું છે. હવે અહીંયા કોન્ટેક્ટસ ને હું નોટપેડમાં ફાઇન્ડ કરીશ. એટલે તમે જો અહીંયા મને કોન્ટેક્ટસ મળી ગયું. બરોબર છે. તો હું અહીંયા કોન્ટેક્ટસ ની બદલે રજિસ્ટ્રેશન લખી નાખીશ. રજિસ્ટર એવું લખું છું. હું અહીંયાથી રીલોડ કરું છું પેજને, એટલે મને ખ્યાલ આવે તો કે હા રજિસ્ટર થઈ ગયું. એટલે પરફેક્ટ લોકેશનમાં આપણે ચેન્જ કરેલું છે. ઉપર બી કોન્ટેક્ટ લખ્યું છે, એને બી ચેન્જ કરવું છે. તો અહીંયા તમે ઉપર જોશો, જો અહીંયા કોન્ટેક્ટ બતાવે છે, તો અહીંયા હવે રજિસ્ટર કરવું છે તો કરી શકો છો. સેવ કરો, રીલોડ કરો પેજને, જો રજિસ્ટર થઈ ગયું છે. હવે રજિસ્ટ્રેશનમાં મારે કઈ કઈ ડિટેલ લેવી છે, તો કે નામ, મોબાઈલ, ઈમેલ અને પાસવર્ડ, આટલી વસ્તુ મારે લેવી છે. તો અહીંયા બધા ફિલ્ડને હું અહીંયા સેટ કરી દઈશ. અહીંયા ઓલરેડી મારી પાસે ફોર્મ છે જ, તમે જોઈ શકો છો. ફોર્મની અંદર જો તો અહીંયા ડિવિઝન એને મને ટેગ આપેલો છે સ્પેસિફિકલી. આ ડિવિઝન ટેગમાં એને પહેલા નેમ આપ્યું છે, પછી ઈમેલ આપ્યું છે, પછી સબ્જેક્ટ છે અને પછી મેસેજ છે. જો તમે અહીંયા વાંચી શકો છો આ બધું, મેસેજ, પછી સબ્જેક્ટ, પછી નેમ અને ઈમેલ. બરોબર છે. મને નેમ અને ઈમેલ જોઈએ છે, સબ્જેક્ટ અને મેસેજ નથી જોતા, એટલે હું એ ડિવિઝનને ડિલીટ કરી દઉં છું. આ ડિવિઝનને મેં ડિલીટ કરી દીધા. હું સેવ કરું છું, પેજને રિફ્રેશ કરું છું. તમે જુઓ અહીંયા આગળથી નેમ અને ઈમેલ આવી ગયું. બીજે બાકીના બંને એલિમેન્ટ્સ રિમૂવ થઈ ગયા છે. તો હવે મારે નેમ પછી મોબાઈલ નંબર જોઈએ છે, ઈમેલ પછી પાસવર્ડ જોઈએ છે. તો નેમને હું કોપી પેસ્ટ કરી દઈશ. અહીંયા આગળ નેમની બદલે હું લખી નાખીશ ઈમેલ. બરોબર છે. પછી અહીંયા આગળ યોર ઈમેલ અને એન્ટર યોર ઈમેલ. બરોબર છે. હવે અહીંયાથી રિફ્રેશ કરીને એકવાર જોઈ લઈએ ઈમેલ આવી ગયું. હા, તો કે ઈમેલ આવી ગયું છે. ના, નેમ પછી મારે મોબાઈલ જોતું હતું સ્પેસિફિકલી, સોરી. તો અહીંયા મોબાઈલ લખી નાખીશ, કારણ કે ઈમેલ તો ઓલરેડી હતું મારી પાસે. નેમ પછી મોબાઈલ લખી દીધું છે. રીલોડ કરું છું. જો નેમ પછી મોબાઈલ આવી ગયું છે, એની પછી ઈમેલ આવી ગયું છે. હવે મારે એક પાસવર્ડ જોઈએ છે. સો નાઉ લેટ અસ કોપી ધેટ ઈમેલ ઓલસો. ઈમેલને હું કોપી કરી નીચે આપી દઉં છું અને અહીંયા આગળ પાસવર્ડ કરી દઉં છું. એન્ટર યોર પાસવર્ડ. એન્ટર યોર પાસવર્ડ. પાસવર્ડ માટે જે ટાઈપ હશે એને આપણે પાસવર્ડ કરી દેશું, એટલે સ્ટાર આવી જશે ઓટોમેટિકલી. બરોબર છે. હું રિફ્રેશ કરું છું એકવાર પેજ. યસ, તમે જોઈ શકો છો બેસિકલી નેમ, મોબાઈલ, ઈમેલ અને પાસવર્ડ. હવે નીચે બટન છે સેન્ડ મેસેજ છે. સેન્ડ મેસેજ નો હોય, એમાં આપણે રજિસ્ટર એવું લખવું પડે. તો અહીંયા રજિસ્ટર એવું લખી નાખું છું. રીલોડ કરું છું પેજને. તમે જોઈ શકો છો તમારું રજિસ્ટ્રેશનનું પેજ થઈ ગયું છે. રાઈટ હેન્ડ સાઈડમાં મારે મેપ અને એડ્રેસ નથી જોતું, તો અહીંયા જો નીચે બતાવે છે આ ડિવિઝન, એમાં મેપ છે અને આ ડિવિઝનમાં એડ્રેસ છે. તો હું આ બંને ડિવિઝનને ડિલીટ કરી દઉં છું. મેઇન ડિવિઝનને ડિલીટ નહીં કરું, મેઇન ડિવિઝનથી મારો લેઆઉટ બગડી જશે, એટલે હું અંદરના સબ એલિમેન્ટને ડિલીટ કરી દઉં છું. તમે જોઈ શકો છો રાઈટ હેન્ડ સાઈડમાંથી ઇન્ફોર્મેશન રિમૂવ થઈ ગઈ છે. તો આ મારું રજિસ્ટ્રેશનનું પેજ બની ગયું છે.
હવે રજીસ્ટ્રેશનના પેજમાં એક્ઝામ્પલ તરીકે આ કસ્ટમર જ છે, બરોબર. વેબસાઇટમાં રજીસ્ટ્રેશન કોણ કરશે? કસ્ટમર કરશે. તો અહીંયા આગળ હું કોઈ બી મારું નામ, મોબાઈલ, ઈમેલ અને પાસવર્ડ નાખું તો થવું શું જોઈએ? ડેટાબેઝની અંદર કસ્ટમર માસ્ટરમાં એની એન્ટ્રી પડવી જોઈએ. એટલે પહેલા તો મારે શું કામ કરવું પડશે? તો કે મારા આ પેજમાંથી ડેટા બીજા પેજમાં લઈ જવો પડશે. એટલે હું શું કરીશ? એના માટે થઈ અહીંયા મારી પાસે ફોર્મ છે. ફોર્મની અંદર સૌથી પહેલા મારે અહીંયા મેથડ એડ કરવી પડશે. મેથડ ઇઝ ઇક્વલ ટુ પોસ્ટ, કારણ કે આપણે પોસ્ટ મેથડને યુટિલાઇઝ કરશું અને અહીંયા આગળ એક્શનની અંદર આપણે સેકન્ડ પેજનું નામ લખશું, register2.php. એટલે કે મારું પેજને જ્યારે તમે સબમિટ કરશો મતલબ તમે આ છેલ્લું બટન છે, આ રજીસ્ટર બટન છે, એ કયા પ્રકારનું બટન છે? તમે આ ટાઈપમાં જોવો છો સબમિટ પ્રકારનું બટન છે. એટલે જ્યારે તમે આ રજીસ્ટર ઉપર ક્લિક કરશો ત્યારે ફોર્મ સબમિટ થશે. ફોર્મ સબમિટ થશે એટલે ડેટા જશે કયા પેજમાં? register2.php માં જશે. અને મેથડ કઈ વપરાશે? પોસ્ટ મેથડ વપરાશે. એટલે કે પોસ્ટ મેથડની મદદથી બીજા પેજમાં ડેટા જશે. આપણે ચેક કરીએ. મેં સેવ કરી દીધી છે ફાઇલ. હું અહીંયા રીલોડ 2-3 વાર કરું છું અને હું અહીંયા રજીસ્ટર ઉપર ક્લિક કરું છું. અહીંયા મને વેલિડેશન બતાવે છે. વેલિડેશન એટલા માટે બતાવે છે કે અહીંયા આઈડી થી અને જાવાસ્ક્રિપ્ટમાં વેલિડેશન બધા કરેલા છે. તો હું આઈડી વાળી જે કોલમ એને કાઢી નાખું છું સ્પેસિફિકલી, બરોબર છે. હું રીલોડ કરી દઉં છું એટલે એનું જે જાવાસ્ક્રિપ્ટની લિંક હશે એ તૂટી જશે સ્પેસિફિકલી. નાઉ લેટ મી ક્લિક ઓન રજીસ્ટર. હવે તમે જોવો છો મેં રજીસ્ટર ઉપર ક્લિક કર્યું એટલે મારું પેજ જે છે એ register2 ઉપર જતું રહ્યું. તમે અહીંયા ઉપર જુઓ URL માં register2 બતાવે છે. એટલે કે મારું પેજ સબમિટ થઈ ગયું. હા, મેં પેજ બનાવ્યું નથી, હજુ register2 બનાવ્યું નથી, એટલા માટે નોટ ફાઉન્ડ ની એરર આવે છે. એટલે હવે મારે એટલું ક્લિયર થઈ ગયું કે મારું ફોર્મ સબમિટ થાય છે. હવે મારે register2 પેજ બનાવી અને ત્યાં ડેટાને મારે રિટ્રાઈવ કરવાના છે. એટલે હવે હું register2 પેજ બનાવું છું, નવી ફાઇલ ક્રિએટ કરું છું. અહીંયા PHP ટેગ સ્ટાર્ટિંગ કરું છું, PHP ટેગ ક્લોઝિંગ કરું છું. હવે અહીંયા મારે સૌથી પહેલા બધા ડેટા લેવાના છે. કયા કયા ડેટા લેવાના છે? મારે 4 ડેટા લેવાના છે, નામ, મોબાઈલ, ઈમેલ ને પાસવર્ડ. તો કે એના માટે થઈને જે ઇનપુટ ટાઈપ લખેલું છે એમાં સૌથી પહેલા તમારે ટાઈપ પછી અહીંયા નેમ એડ કરવું પડશે. નેમની અંદર તમારે અહીંયા લખું છું નેમ, પછી સેમ વસ્તુ નેમ મારે અહીંયા બીજામાં એડ કરવાનું છે, જેમાં મારે મોબાઈલ નંબર લખવાનું છે, મોબાઈલ. પછી અહીંયા આગળ મારે લખવાનું છે ઈમેલ, પછી અહીંયા લખવાનું છે મારે પાસવર્ડ. એટલે આ મારા વેરિયેબલના નેમ તમે કહી શકો છો, જે ઇનપુટ ટાઈપ જે છે સ્પેસિફિકલી એના નેમ છે, જેની મદદથી હું બીજા પેજમાં એને ડેટાને રિટ્રાઈવ કરી શકીશ. હવે અહીંયા જે મેં નામ લખ્યા છે એ નામ અહીંયા મારે લખવાના છે. સો આઈ વિલ રાઇટ ઇટ ડાઉન સમથિંગ લાઈક ધીસ, $_post સ્ક્વેર બ્રેકેટ, એમાં સિંગલ કોટમાં તમારે લખવાનું છે નેમ. હું અહીંયા ઇકો કરું છું, અહીંયા સેમિકોલન કરું છું, આ ફાઇલને સેવ કરું છું register2.php, બરોબર છે. હવે આપણે ફરીથી હું બેક આપી દઉં છું. અહીંયા નેમમાં હું મારું નામ લખું છું, ફોર એક્ઝામ્પલ આદર્શ પટેલ, બરોબર છે. હું અહીંયા સબમિટ કરું છું, રજીસ્ટર ઉપર ક્લિક કરું છું, બરોબર છે. અહીંયા તમે જોવો છો નેમ નથી આવ્યું, અહીંયા રિફ્રેશ 2-3 વાર કરવું પડશે આપણી પાસે. ફાઇન, લેટ મી રાઇટ ઇટ ડાઉન નેમ. હવે રજીસ્ટર ઉપર ક્લિક કરું છું, તમે જોઈ શકો છો આદર્શ પટેલ અહીંયા રિસીવ થઈ ગયું. એનો મતલબ એમ છે તમે પહેલા ઇનપુટ ટાઈપમાં જે કંઈ બી વેલ્યુ લખશો એ વેલ્યુ બીજા પેજમાં આવી જશે અને બીજા પેજમાં રિસીવ થઈ અને અહીંયા ડિસ્પ્લે થઈ ગઈ છે. અત્યારે મેં ડિસ્પ્લે કરાવી છે, પછી મારે ડેટાબેઝમાં એન્ટ્રી કરાવવાની છે. તો હવે મારે શું કરવાનું છે? આ સેમ રિપીટ કરવાનું છે બધા માટે, મોબાઈલ, ઈમેલ અને પાસવર્ડ માટે. સો લેટ મી રાઇટ ડાઉન એવરીથિંગ, ઈમેલ, મોબાઈલ અને પાસવર્ડ. 4 ફિલ્ડ મેં લખી દીધા છે. હું બેક અહીંયા આગળ રિફ્રેશ કરું છું 2-4 વાર, બરોબર છે. હું અહીંયા નેમ લખું છું, ફોર એક્ઝામ્પલ નેમ ઇઝ આદર્શ પટેલ, મોબાઈલ નંબર રેન્ડમલી કોઈ લખી નાખું છું, ઈમેલ એડ્રેસ a@a.com, પાસવર્ડ 1 2 3 4 5 લખું છું અને રજીસ્ટર ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો બધો ડેટા રિટ્રાઈવ થઈ ગયો સેકન્ડ પેજમાં. કોન્સેપ્ટ ક્લિયર થાય છે? ઓનલાઈન મેમ્બર્સ મને ચેટમાં રિપ્લાય કરો, યુટ્યુબના ચેટમાં તમે મને રિપ્લાય કરી શકો છો. કોન્સેપ્ટ ક્લિયર થાય છે? એક પેજમાંથી આપણે બીજા પેજમાં ડેટા મોકલ્યો. હવે આ ડેટાને આપણે ડેટાબેઝમાં ઇન્સર્ટ કરવાનો છે, એટલે કે મારે ઇન્સર્ટ ક્વેરી લખવી પડશે PHP માટેની, બરોબર છે. તો લેટ અસ સર્ચ ફોર ધ PHP ટ્યુટોરિયલ.
ઓકે, ભવ્યા સોનીને ક્લિયર છે. બાકી બધા મેમ્બર્સ પ્લીઝ ચેટમાં મને રિપ્લાય કરો, ખ્યાલ આવે એક્ઝેક્ટલી કે તમને સમજાઈ રહ્યું છે. કોઈ બી ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન બી તમે મને મોકલો, સો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. હું અહીંયાથી PHP નું ટ્યુટોરિયલ ઓપન કરું છું W3 સ્કૂલ્સમાંથી. એમાં લેફ્ટ હેન્ડ સાઈડની પેનલ છે, એમાં હું ડાયરેક્ટલી જતો રહું છું ઇન્સર્ટ ઉપર. ઇન્સર્ટ ડેટા જે છે ઓપ્શન્સ, એમાં જાઉં છું. ફાઇન, કુશા ઓકે, સતીશ ઓકે, ડન. બીજા બધા મેમ્બર્સ અત્યારે ઓલરેડી 30-40 મેમ્બર ઓનલાઈનમાં કનેક્ટ છે, તો પ્લીઝ બધા મને એટલીસ્ટ ચેટમાં જણાવો તો ખ્યાલ આવે એક્ઝેક્ટલી. તો આ ઇન્સર્ટ ક્વેરીનો સેમ્પલ કોડ અહીંયા આગળ મને મળી જશે, તમે જોઈ શકો છો. સેમ્પલ કોડ મારે અહીંયાથી કોપી કરી લેવાનો છે. હું અહીંયાથી સિલેક્ટ કરું છું, કોપી કરું છું. મારી ફાઇલ નંબર 2 રજિસ્ટર 2 ની અંદર મારે અહીંયા પેસ્ટ કરવાનો છે. બરોબર છે, ફાઇન. રજિસ્ટર 2 ની અંદર મેં કોપી કર્યો છે. હવે મારો અહીંયા બધા મારે ડેટાને અપડેટ કરવાના છે. જેમ કે પહેલું નામ છે મારું સર્વરનું નામ, તો સર્વરનું નામ મારું લોકલ હોસ્ટ છે એટલે એ બરોબર છે. યુઝરનું નામ, આ MySQL યુઝરની વાત કરે છે, તો MySQL નું યુઝરનું નામ મારું રૂટ છે, ROOT. પાસવર્ડ મારો બ્લેન્ક છે. ફાઇન, બધાના મેસેજ કોમેન્ટ મને મળી રહ્યા છે, ડન. ક્વેશ્ચન હોય તો બી મને કોમેન્ટમાં તમે જણાવજો. યુઝર નેમ તમે ઝેમ્પ વાપરો છો એટલે MySQL માં ડિફોલ્ટ ઝેમ્પ ની અંદર રૂટ હોય છે, એટલા માટે. કદાચ તમે સર્વરમાં આ વસ્તુ મૂકશો તો સર્વરમાં યુઝર નેમ બદલાઈ જશે. ઝેમ્પ ની બદલે બીજું સોફ્ટવેર હશે તો કદાચ યુઝર નેમ બદલાઈ શકે છે. તો જે MySQL નું યુઝર નેમ હોય એ તમારે અહીંયા આગળ લખવાનું છે. MySQL નો પાસવર્ડ તમારે અહીંયા લખવાનો છે ડબલ કોટ ની અંદર. પછી અહીંયા ડેટાબેઝ નું નામ. હવે ડેટાબેઝ નું નામ મેં શું બનાવ્યું હતું, તો કે મેં અહીંયા ecom2 કરીને બનાવ્યું છે, તો અહીંયા લખીશ ecom2. એટલે આ મારું ડેટાબેઝ કનેક્શન થઈ ગયું છે. હવે એની પછી મારે ક્વેરી લખવાની છે કે ઇન્સર્ટ ઇનટુ ટેબલ નેમ. મારું ટેબલનું નામ છે કસ્ટમર માસ્ટર, એટલે અહીંયા આગળ ટેબલનું નામ કસ્ટમર માસ્ટર હશે. પછી મારા ફિલ્ડ કયા છે, તો કે મારે સી નેમ, પહેલું ફિલ્ડ સી નેમ છે, બીજું ફિલ્ડ સી મોબાઈલ છે, ત્રીજું ફિલ્ડ મારું સી ઈમેલ છે, અને ચોથું ફિલ્ડ સી પાસવર્ડ છે. હવે હું અહીંયા આગળ જો સી એડ્રેસ છે એને હું નહીં લઉં અત્યારે, એડ્રેસને હું અત્યારે ઇન્સર્ટ નથી કરવાનો. CMID બી મારે નથી કરવાનો. CMID સિસ્ટમ ઓટોમેટિકલી ઓટો ઇન્ક્રીમેન્ટ નાખી દેશે, એટલે મારે CMID ને નાખવાનું નથી ટૂંકમાં. હવે અહીંયા આગળ આ ક્વેરીને કન્ટિન્યુટીમાં લખવી પડે. અહીંયા મારે વેરિયેબલના નામ લખવા પડશે, કારણ કે અહીંયાથી જે ડેટા આવે છે એ મારે અહીંયા પાસ કરવાના છે વેલ્યુઝમાં. એટલે પહેલા તો હું અહીંયા વેરિયેબલ ક્રિએટ કરી દઉં. તો અહીંયા લખું છું $P1 ઇઝ ઇક્વલ ટુ ધીસ. પછી બીજામાં $P2 કરી દઉં છું. આ મારા વેરિયેબલના નામ છે, P1 પછી P2 P3 P4. બરોબર છે. તો ઈ જ વેરિયેબલના વેલ્યુ મારે અહીંયા લખવાની રહેશે $P1. $P1 મેં છે, $P1 અહીંયા લખ્યું છે. $P1 તમે જો એમાં નેમ આવે છે, અને અહીંયા મારી પાસે પહેલું ફિલ્ડ મેં નેમ લખ્યું છે, સી નેમ, એટલા માટે $P1 મેં પહેલા લખ્યું. પછી લખું છું $P2, પછી લખીશ $P3, પછી લખીશ $P4, કારણ કે મારી પાસે 4 પેરામીટર છે. હવે તમારે એડ્રેસને લેવું હોય તો પાંચમું પેરામીટર બી અહીંયા આગળ લઈ શકાય છે. બરોબર છે. એની પછી અહીંયા આગળ જો ઇકોમાં મેસેજ આવશે કે ન્યૂ રેકોર્ડ ક્રિએટેડ સક્સેસફુલી, એનો મતલબ 4 વેલ્યુ જો સક્સેસફુલી ઇન્સર્ટ થઈ જાય અને ક્વેરી એક્ઝિક્યુટ થઈ જશે તો આપણને મેસેજ આવશે કે ભાઈ તમારું ડેટા ઇન્સર્ટ થઈ ગયો છે. સો નાઉ લેટ અસ ગો ટુ ધેટ પર્ટિક્યુલર પેજ. હું પેજમાં જાઉં છું. હું રજિસ્ટ્રેશન વાળું ફરીથી પેજને રિફ્રેશ કરું છું. 3-4 વાર, 5 વાર, 10 વાર રિફ્રેશ કરજો. એકવાર રિફ્રેશ કરીને ચેક ન કરતા. નામ નાખું છું, મોબાઈલ નંબર નાખું છું, કોઈ બી રેન્ડમલી નંબર નાખ્યો છે મેં, ઈમેલ આઈડી નાખ્યું છે, પાસવર્ડ 1 2 3 4 5, અને રજિસ્ટર ઉપર હું ક્લિક કરું છું. તમે અહીંયા મેસેજ જોઈ શકો છો, ન્યૂ રેકોર્ડ ક્રિએટેડ સક્સેસફુલી એવું આવી ગયું છે. હવે ડેટાબેઝમાં જઈ અને બ્રાઉઝમાં જઈને આપણે જોઈએ કસ્ટમર ટેબલમાં, તો તમે જોઈ શકો છો કસ્ટમર ટેબલમાં એક એન્ટ્રી પડી ગઈ છે. સો બાય યુઝિંગ ધીસ વે યુ કેન ડુ ધ એન્ટ્રી ઓફ કસ્ટમર. એટલે કે રજિસ્ટ્રેશન પેજ તમારે આવી રીતે બનાવવાનું રહેશે, અને આ રજિસ્ટ્રેશન પેજની તમારે એક જગ્યાએ લિંક બી આપવાની રહેશે. લેટ મી ગો ટુ ધ ટેમ્પલેટ. હું ટેમ્પલેટમાં ફરીથી જાઉં છું. જેમ કે અહીંયા ઉપરના ભાગમાં માય એકાઉન્ટ બતાવે છે, ત્યાં સાઇન અપ લખ્યું છે, એમાં મારે લિંક આપવાની રહેશે રજિસ્ટ્રેશન પેજની. કોન્સેપ્ટ ક્લિયર થાય છે? કારણ કે જ્યારે તમે માની લો એમેઝોનની વેબસાઇટ ખોલો, એમાં રજિસ્ટર ઉપર ક્લિક કરો ત્યારે રજિસ્ટ્રેશનનું પેજ ખુલે. તો આ મારું રજિસ્ટ્રેશનનું પેજ છે. પેજ મેં બનાવી દીધું. હવે મારું આ કયું પેજ છે? index.html. તો index.html માં સાઇન અપ લખ્યું છે, ત્યાં મારે લિંક આપવી પડશે. એટલે હું હવે શું કરું છું, index.html પેજ જે છે એને નોટપેડમાં ઓપન કરું છું. હવે અહીંયા આગળ મારે સાઇન અપ કરીને સર્ચ કરવાનું છે.
તમે જો સાઇન અપ મળી ગયું છે મને અહીંયા આગળથી. સાઇન અપ ની અંદર આ બટન છે સ્પેસિફિકલી હું એને એ ટેગ કરી દઈશ. HREF માં હું અહીંયા આગળ લખી દઈશ register.php અને હું અહીંયા એ ટેગને ક્લોઝ કરી દઈશ. સેવ કરી દઉં છું. હું અહીંયા રીલોડ કરું છું મારા પેજને. માય એકાઉન્ટ ની અંદર તમે જો અહીંયા સાઇન અપ ઉપર હું કર્સર રાખું છું. નીચે તમે જોઈ શકો છો register.php નું URL આવી જાય છે અને હું આના ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો મારું રજીસ્ટ્રેશન નું પેજ લિંક થઈ ગયું છે. હવે આ લિંક તમારે દરેક પેજમાં કરવી પડશે. હવે તમે આ રજીસ્ટ્રેશન નું પેજ ખોલ્યું છે તો પાછું અહીંયા આગળ આની લિંક નહીં હોય, કારણ કે મેં હોમ પેજમાં કરી છે. તો દરેક પેજમાં આની લિંક તમારે કરવી પડશે. તો આ થયું તમારું રજીસ્ટ્રેશન પેજનું કનેક્શન. This code is for the beginner only. આ બિગિનર માટેનો કોડ છે. સ્પેસિફિકલી એડવાન્સ યુઝરને હું આ કોડ સજેસ્ટ નથી કરી રહ્યો. તો બિગિનર તરીકે તમે પરફેક્ટલી આ રીતનો કોડ લખી શકો છો. તમે તમારું બેઝિક લેવલનું પ્રોગ્રામિંગ આરામથી કરી શકો છો. તો રજીસ્ટ્રેશન બધાને ક્લિયર થઈ ગયું છે? ઓનલાઈન મેમ્બરમાં કોમેન્ટમાં જણાવે. તો આની પછી આપણે લોગિન ઉપર જઈએ, લોગિનનું ડિસ્કશન કરીએ. રજીસ્ટ્રેશન ક્લિયર છે એવું મને કોમેન્ટમાં લખીને જણાવો કે રજીસ્ટ્રેશન ઇઝ ક્લિયર. So we can go ahead with the login. તો પછી આપણે લોગિન ડિસ્કશન કરીએ કે ભાઈ લોગિન કેવી રીતે થાય છે. જલ્દીથી મને કોમેન્ટમાં જણાવો. રજીસ્ટ્રેશન ક્લિયર થઈ જાય, ડન, પરફેક્ટ છે. ચલો બીજા બધા મેમ્બર્સ, ઘણા બધા મેમ્બર ઓનલાઈનમાં જોઈન થયેલા છે. તો બધા મેમ્બર્સને રિક્વેસ્ટ છે કે તમે કોમેન્ટથી મારી સાથે એક્ટિવનેસ રાખો તો મને મજા આવશે. નહીતર હું એકલો બોલ્યા કરીશ તો હું સૂઈ જઈશ. બરોબર છે? યસ, રજીસ્ટ્રેશન ક્લિયર. અને ક્વેશ્ચન બી કોઈ પૂછતા રહ્યો તો જેથી કરીને મને ખ્યાલ આવે કે ખરેખર તમે બી વિચારી રહ્યા છો કંઈક. બરોબર છે? મારે મૂવી જેવું નથી કરવાનું કે હું બોલ્યા કરું અને તમે સાંભળ્યા કરો. આપણે ઇન્ટરેક્ટિવ સેશન રાખવાનું છે, એટલે તમારે બી એમાં પાર્ટિસિપેશન કરવાનું છે. તો મને મજા આવશે. ઇન્ટરેક્ટિવ સેશન હશે તો મને બી મજા આવશે, તમને બી મજા આવશે. બે ક્વેશ્ચનના આન્સર બી તમને મળશે. તો જે કઈ બી ક્વેશ્ચન હોય તો મને શેર કરી શકો છો તમે. સો નાઉ લેટ અસ ક્રિએટ અ લોગિન પેજ. તો આપણે બધા મેમ્બરને રજીસ્ટ્રેશન પેજ ક્લિયર થઈ ગયું છે. તો હવે આપણે લોગિન પેજ બી બનાવી દઈએ. લોગિન પેજ, હવે લોગિન પેજ બનાવવું થોડું ઈઝી છે કમ્પેરેટિવલી. શું કામ ઈઝી છે? તો કે આપણે બે પેજ હમણાં બનાવ્યા, રજીસ્ટર અને રજીસ્ટર 2. તો લોગિન પેજ માટે આપણે ઘણો બધો કોડ ત્યાંથી કોપી કરવાનો રહેશે. સો નાઉ લેટ અસ સ્ટાર્ટ વિથ ધેટ પર્ટિક્યુલર રજીસ્ટ્રેશન, સોરી લોગિન. તો હું સૌથી પહેલા register.php માં જાઉં છું. આ ફાઇલને હું સેવ એઝ કરું છું. એનું નામ આપી દઈશ login.php. એન્ટર કી આપી દઈશ એટલે આ મારું લોગિન પેજ થઈ ગયું. હવે હું અહીંયા લેબલ બદલી નાખીશ લોગિન, ઉપર બી લેબલ બદલી નાખીશ લોગિન. બરોબર છે? હવે લોગિન પેજમાં મારે બે વસ્તુથી લોગિન કરવાનું રહે, મોબાઈલ નંબર અને પાસવર્ડથી. બરોબર છે? એટલે હું અહીંયા પહેલું જે છે નામ છે, નામ વાળો ડિવિઝન એની મારે જરૂરિયાત નથી તો હું એને કાઢી નાખીશ. મોબાઈલ નંબર વાળા ડિવિઝનની જરૂરિયાત છે, ઈમેલ વાળા ડિવિઝનની જરૂરિયાત નથી તો એને બી રિમૂવ કરી દઈશ. તો આ મારું આ બેઝિક પેજ બની ગયું. હવે મારે અહીંથી ડેટા લઈ જવાનું છે લોગિન 2 ઉપર. તો અહીંયા ફોર્મની અંદર તમે જોશો તો રજીસ્ટર 2 લખ્યું છે, ત્યાં મારે લખવાનું છે લોગિન 2. તો હું અહીંયા આગળ લોગિન 2 લખી સ્પેસિફિકલી, એટલે મારો ડેટા જશે ક્યાં આગળ? લોગિન 2 માં. એટલે મારું લોગિન પેજ બેઝિક લેવલનું બની ગયું. ખાલી રજીસ્ટ્રેશન પેજ બનાવવા માટે મહેનત ઘણી બધી છે, તો લોગિન પેજ બનાવવા માટે આપણી બહુ કામ ઈઝી થઈ ગયું. તમે જોઈ શકો છો 2 મિનિટની અંદર મારું રજીસ્ટ્રેશન ઉપરથી લોગિનનું પેજ બની ગયું. હવે રજીસ્ટ્રેશન નું 2 પેજ બનાવ્યું હતું, એવું લોગિન 2 બી પેજ બનાવવું પડશે, જ્યાં વેલિડેશન કરવું પડશે આપણે. બરોબર છે? તો એ રજીસ્ટર 2 વાળું પેજ છે જે એને હું ફરીથી સેવ એઝ કરું છું. એનું નામ આપી દઉં છું લોગિન 2. હું આને સેવ એઝ કરું છું. એનું નામ આપું છું login2.php. હવે લોગિન 2 માં કેટલા ડેટા આવે છે બીજા પ્રીવિયસ પેજમાંથી? મોબાઈલ નંબર અને પાસવર્ડ. પરફેક્ટ. તો અહીંયાથી નેમને હું રિમૂવ કરી દઉં છું. બરોબર છે? ઈમેલને બી રિમૂવ કરી દઉં છું, કારણ કે મોબાઈલ અને પાસવર્ડ બે વસ્તુ આવે છે. તો અહીંયા P1 કરી દઈશ અને અહીંયા આગળ P2 કરી દઈશ. હવે વેરિફિકેશન કરવાનું હોય, માની લો કે તમે કોઈ બી વેબસાઇટમાં લોગિન કર્યું તો પહેલી વાર જ્યારે લોગિન કર્યું છે ત્યારે રજીસ્ટ્રેશન, પહેલી વાર તમે કરો છો ત્યારે રજીસ્ટ્રેશન થાય છે. હવે બીજી વાર તમે આવો છો ત્યારે લોગિન કરવાનું છે. તો જ્યારે લોગિન કરવાનું છે ત્યારે તમારે મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખો છો તો ડેટાબેઝમાં એ હોવો જોઈએ. જો ડેટાબેઝમાં મોબાઈલ નંબર અને પાસવર્ડ છે તો એનો મતલબ એવો થયો સ્પેસિફિકલી કે તમારું યુઝર રજીસ્ટ્રેશન થઈ ગયેલું છે. તો એના માટે મારે સિલેક્ટ ક્વેરી વાપરવી પડે, જેથી કરીને હું વેલિડેશન કરી શકું. એટલે કે તમે જ્યારે રજીસ્ટ્રેશન કરાવો છો ત્યારે ઇન્સર્ટ ક્વેરી વાપરવાની છે. જ્યારે હું લોગિન કરીશ ત્યારે કઈ ક્વેરી આવશે?
સિલેક્ટ ક્વેરી. સિલેક્ટ ક્વેરીની મદદથી મારે વેરીફાઈ કરવાનું છે કે આ મોબાઈલ નંબર અને પાસવર્ડ અવેલેબલ છે કે નથી. તો હવે એના માટે મારે સિલેક્ટ ક્વેરીનો એક્ઝામ્પલ કોડ જોઈશે. સો આઈ વિલ ગો ટુ ધ W3 સ્કૂલ્સ વેબસાઇટ. અહીંયા તમે જુઓ છો સિલેક્ટ ડેટાનો સેમ્પલ કોડ છે. તો સિલેક્ટ ડેટાનો સેમ્પલ કોડની ક્વેરી આ જ તમારે ક્વેરી ફરીથી લેવાની છે. હવે જો ઉપરના 4 પેરામીટર તો મેં ઓલરેડી સેટ કર્યા છે, તો હું નહીં લઉં હવે, કારણ કે મારી પાસે ઓલરેડી છે. તો આઈ વિલ સ્ટાર્ટ વિથ ધીસ વન. તો હું અહીંયાથી લઈને આટલો કોડ લઈ લઉં છું, કોપી કરી લઉં છું. લોગિન 2 ના પેજમાં હું અહીંયાથી આ બધો કોડને ડિલીટ કરી અને ત્યાં આગળ મારો નવો કોડને પેસ્ટ કરી દઉં છું, જે કોપી કરીને લાવ્યો હોય. બરોબર છે. હવે અહીંયા મારે સિલેક્ટ ક્વેરી લખવાની છે. મારી સિલેક્ટ ક્વેરી અલગ રીતની આવશે. સિલેક્ટ સ્ટાર ફ્રોમ મારું ટેબલનું નામ શું છે? તો કે RES કસ્ટમર માસ્ટર વેર. હવે અહીંયા આગળ તમને ક્વેરી લખતા આવડવી જોઈએ. જો તમને આ સિલેક્ટમાં વેર કન્ડિશન કેમ લખાય, પછી મેં સિલેક્ટ સ્ટાર કેમ લખ્યું, ફ્રોમ કેમ લખ્યું, જો તમને આ નથી ખ્યાલ આવતો તો તમારે SQL ની ક્વેરી, SQL વિશેનું ટ્યુટોરિયલ જોવાની જરૂરિયાત છે. તો તમને બધી ક્વેરી લખતા આવડી જશે. ઇન્સર્ટ ક્વેરી છે, સિલેક્ટ ક્વેરી છે, અપડેટ ક્વેરી છે, ડિલીટ ક્વેરી છે. તો સિલેક્ટ સ્ટાર ફ્રોમ RES કસ્ટમર માસ્ટર વેર. હવે અહીંયા મારે ફિલ્ડની વાત કરવાની છે. તો કે મોબાઈલ નંબરની સાથે વેલિડેશન કરવાનું છે, એટલે કે સી મોબાઈલ. તો સી મોબાઈલ ઇઝ ઇક્વલ ટુ સિંગલ કોટમાં $P1 એન્ડ બીજું ફિલ્ડ આવશે મારું સી પાસવર્ડ. સી પાસવર્ડ ઇઝ ઇક્વલ ટુ $P2. હવે $P1 અને P2 મારા વેરિયેબલ છે. તમે જોઈ શકો છો ઉપર મેં બનાવેલા છે P1 અને P2. લાઈન નંબર 5 અને 6 માં બતાય છે P1 અને P2, જે મારા પ્રીવિયસ પેજમાંથી ડેટા આવે છે. લોગિન વાળા પેજમાંથી લોગિન 2 માં આવે છે. લોગિન 2 માં મેં વેરિયેબલમાં લીધા છે અને વેરિયેબલમાંથી મારે ક્વેરીમાં લખવાના છે. જો ક્વેરીમાં જશે અને while લૂપ ની અંદર આવે છે તો એનો મતલબ થાય છે કે તમારી પાસે ડેટા આવ્યો છે અને વેલિડ ડેટા છે. જે તમે મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખ્યો છે એ વેલિડ છે. તો અહીંયા તમારે બતાવવાનું છે અત્યારના કેસમાં ઇકો વેલિડ યુઝર. અત્યારે ખાલી મેસેજ બતાવી છે, પછી આગળના લેવલે આપણે આગળ પ્રોસેસ કરશું. અને નીચેના કેસમાં આપણે બતાવી દઈશું ઇનવેલિડ યુઝર. ઇનવેલિડ યુઝર નેમ ઓર પાસવર્ડ આવું કહી શકીએ છીએ, અથવા એવું કહે ઇનવેલિડ મોબાઈલ નંબર ઓર પાસવર્ડ. મોબાઈલ નંબર ઓર પાસવર્ડ. બરોબર છે. તો અમારું લોગિન 2 નું બી પેજ બની ગયું. આપણે એકવાર ચેક કરી લઈએ કે આ પ્રોપર વર્કિંગ કરે છે કે નથી કરતું. તો લેટ અસ ગો ટુ ધેટ પર્ટિક્યુલર પેજ. હવે અહીંયાથી મારે login.php ડાયરેક્ટ ઓપન કરવું પડશે, કારણ કે લોગિન ની લિંક આપેલી નથી અત્યારે. પછી આપી દેશું, પછી ડાયરેક્ટલી ક્લિક કરીને આપણે જઈ શકાશે. હવે તમે જુઓ છો લોગિન વાળું આવી ગયું છે. અહીંયા લોગિન બતાવે છે, અહીંયા મોબાઈલ નંબર ને પાસવર્ડ પૂછે છે. હવે માની લો કે મોબાઈલ નંબર હું અહીંયા આગળ રેન્ડમલી ખોટો નાખું છું, કોઈ બી જે અમારી પાસે ડેટાબેઝમાં નથી. પાસવર્ડ નાખું છું 1 2 3 4 5. હું રજીસ્ટર ઉપર ક્લિક કરું છું તો જો અહીંયા બતાવે છે ઇનવેલિડ મોબાઈલ નંબર પાસવર્ડ. એક ચીજ રહી ગઈ છે, આપણે રજીસ્ટરનું બટનનું નામ બદલવાનું રહી ગયું છે. એને લોગિન કરી દઉં છું હવે. એટલે અહીંયા ઇનવેલિડ બતાવે છે, એનો મતલબ આ એની પાસે નથી. હું બેક આપું છું. હવે જે હમણાં આપણે નાખ્યો હતો પહેલા ઈ નાખું છું મોબાઈલ નંબર. અહીંયા આગળ કોઈ રેન્ડમલી આપણે મોબાઈલ નંબર નાખેલો હતો, હું આ કોપી કરી લઉં છું. હું આ મોબાઈલ નંબર નાખું છું, પાસવર્ડ 1 2 3 4 5 નાખું છું અને લોગિન ઉપર ક્લિક કરું છું. સ્ટીલ મને અહીંયા આગળ ઇનવેલિડ બતાવે છે. આઈ થિંક કઈ ગડબડ થઈ ગઈ છે, કાં તો સ્પેસ આવી ગઈ લાગે છે. લેટ મી રજીસ્ટર ઇટ. હું પહેલા હોમ પેજમાં જતો રહું છું. સ્પેસિફિકલી હું રજીસ્ટ્રેશનમાં જાઉં છું. રજીસ્ટ્રેશનમાં ફરીથી એક રજીસ્ટ્રેશન કરું છું. આદર્શ પટેલ. મોબાઈલ નંબર નાખું છું 9375820283. ઈમેલ એડ્રેસ નાખું છું a@a.com. પાસવર્ડ 1 2 3 4 5. બરોબર છે. અહીંયા મેં મારો મોબાઈલ નંબર નાખ્યો છે. રજીસ્ટ્રેશન થઈ ગયું છે. હવે હું અહીંયાથી ડાયરેક્ટ લોગિન પેજ મારું ઓપન કરું છું. હું અહીંયા મારો મોબાઈલ નંબર ફરીથી નાખું છું 9375820283. પાસવર્ડ 1 2 3 4 5 અને લોગિન ઉપર ક્લિક કરું છું. અહીંયા ઇનવેલિડ મોબાઈલ નંબર પાસવર્ડ બતાવે છે. અહીંયા કંઈક ગડબડ છે હજુ. લેટ અસ ચેક ઇટ આઉટ. તો આપણે વેલિડેશન કરવું પડશે. સી મોબાઈલ એન્ડ સી પાસવર્ડ $P1 અને $P2 મોબાઈલ નંબર અને પાસવર્ડ. આમ તો બધું બરોબર લાગી રહ્યું છે મને અહીંયા આગળ, બટ સ્ટીલ આપણે એક કામ કરીએ, ડિબગ કરીએ. ડિબગ કરવા માટે ઇકો અહીંયા આગળ લખવાનું રહેશે ક્વેરીમાં. બરોબર છે. હું અહીંયા રિલોડ કરું છું. તમે અહીંયા જોઈ શકો છો, જો અહીંયા ક્વેરી આવી ગઈ છે. બરોબર છે. હવે આ ક્વેરીને આપણે કોપી કરું છું અને હું અહીંયા આગળ ક્વેરીને એક્ઝિક્યુટ કરું છું. એડિટ ઇનલાઇન કરું છું. ક્વેરીને આ પેસ્ટ કરું છું અને ગો આપી દઉં છું. અહીંયા ક્વેરીમાં ડેટા બતાવતો નથી. હવે આમાં શું ભૂલ છે એ આપણે જોવું પડશે. તો કે સી મોબાઈલ અને સી પાસવર્ડ
બરોબર છે. અહીંયા MT 9375820283 અને પાસવર્ડ 12345 કસ્ટમર માસ્ટર. સી પાસવર્ડ અને સી, હા જો અહીંયા ભૂલ છે. સી મોબાઈલમાં ઈમેલ એડ્રેસ જતું રહ્યું છે અને ઈમેલ એડ્રેસમાં મોબાઈલ નંબર જતો રહ્યો છે. બરોબર છે. એટલે આપણે રજીસ્ટ્રેશન વાળામાંથી ગડબડ થઈ છે. તો પહેલા આપણે એને સુધારીએ. રજીસ્ટ્રેશનમાંથી હું રજીસ્ટ્રેશનનું પેજ ઓપન કરું છું. પહેલા સાથે સાથે રજીસ્ટ્રેશન 2B ઓપન કરું છું. એટલે આવું કંઈ બી થઈ શકે છે. બરોબર છે. એટલે તમારે યાદ રાખવાનું કે જ્યારે બી કાંઈ આવું થાય તો આપણે ડિબગ કરવાનું રહેશે. હવે જો રજીસ્ટ્રેશનનું પેજ મેં ઓપન કર્યું છે. રજીસ્ટ્રેશનની અંદર આપણે ફોર્મમાં જતો રહું છું. ફોર્મમાં પહેલા તો આપણે નેમમાં શું મોબાઈલ નંબરમાં શું આપ્યું છે જોઈ લઈએ. જો મોબાઈલ નંબરમાં અહીંયા નેમ મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડીમાં ઈમેલ આપેલું છે એટલે એ બરોબર છે. અહીંયા આગળ હવે જો અહીંયા સેકન્ડ મારો મોબાઈલ છે અને મોબાઈલ અહીંયા મારી પાસે P3 માં છે એટલે મારે અહીંયા આગળ પહેલા P3 લખી નાખવાનું છે અને પછી P2 લખવાનું છે. બરોબર છે. એટલે રજીસ્ટ્રેશનની ક્વેરી સોલ્વ થઈ ગઈ. હું આ જૂના ડેટાને ડિલીટ કરી દઉં છું એટલે કન્ફ્યુઝન ન રહે આપણી પાસે. બરોબર છે. હું અહીંયાથી બેક આપું છું. હવે ઓલું ઇકો બી બંધ કરી દઈએ આપણે, કદાચ મોસ્ટલી ચાલી જશે. એટલે લોગિનમાં જે આપણે ઇકો કર્યું છે એને હું બંધ કરી દઉં છું. ફરીથી હોમ પેજમાં જાઉં છું, સાઇન અપમાં જાઉં છું. સાઇન અપમાં હું અહીંયા ફરીથી નવું એકાઉન્ટ ક્રિએટ કરું છું. 9375 ઈમેલ એડ્રેસ @@.com, પાસવર્ડ 12345. રજીસ્ટર ઉપર ક્લિક કરું છું એટલે કે ન્યૂ રેકોર્ડ ક્રિએટેડ સક્સેસફુલી એવું બતાવી જાય છે મને. એટલે મારું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. હું લોગિન પેજ ઓપન કરું છું. એકવાર આપણે વેરીફાઈ કરી લઈએ કે પ્રોપર ડેટા ગયો છે કે નથી ગયો. તો કે હા, મોબાઈલ નંબરમાં મોબાઈલ નંબર ગયો છે, ઈમેલમાં ઈમેલ છે, પાસવર્ડમાં પાસવર્ડ છે, નામમાં નામ ગયું છે. હવે લોગિનમાં જાઉં છું. અહીંયા મોબાઈલ નંબર નાખું છું 9375, પાસવર્ડ નાખું છું 12345 અને લોગિન ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો વેલિડ યુઝરનો મેસેજ અહીંયા આગળ આવી ગયો છે. એટલે જ્યારે તમારો યુઝર વેલિડ હશે એટલે કે તમે મોબાઈલ નંબર અને પાસવર્ડ પ્રોપર નાખ્યું હશે તો વેલિડ યુઝર અહીંયા આગળ મેસેજ આવી જશે. અને માની લો કે તમે કદાચ ખોટું નાખ્યું છે. હું બેક કરું છું અને અહીંયા આગળ પાસવર્ડ ખોટો નાખી દઉં છું. લોગિન ઉપર ક્લિક કરું છું તો અહીંયા મેસેજ તમને આવી જશે ઇનવેલિડ મોબાઈલ નંબર ઓર પાસવર્ડ. તો બધાને લોગિન ક્લિયર થઈ રહ્યું છે? મને કોમેન્ટમાં જણાવો. પ્લીઝ બી એક્ટિવ. તમે એક્ટિવ રહ્યો, કોમેન્ટમાં મારી સાથે વાત કરતા રહ્યો, મને ગમશે. નહીતર હું એકલો બોલીને સૂઈ જઈશ. તમારે બધા એક્ટિવ રહેવાનું છે. તમે જેટલા એક્ટિવ રહેશો એટલો હું વધારે એક્ટિવ રહીશ. ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન બી મને પૂછો. યસ, કોમેન્ટ કરતા રહ્યો. તમારી પાસે ઇમોજી બી છે તો ઇમોજી બી તમે યુઝ કરી શકો છો. સો આઈ વિલ બી હેપી. બરોબર છે. યસ, પરફેક્ટ. બસ આમ ફટાફટ મેસેજ આવવા જોઈએ. ઇમોજી બી યુઝ કરી શકો છો તો થોડું હેપીનેસ આવશે. બરોબર છે. બાકી હું એકલો બોલ્યા કરીશ તો હું સૂઈ જઈશ. તમારી કોમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે મારા માટે એટલે તમારે કોમેન્ટ કરતા રહેવાનું છે. બરોબર છે. સો વોટ ઇઝ નેક્સ્ટ? યસ, પરફેક્ટ. જો ઇમોજી સ્ટાર્ટ થયા છે હવે, ગ્રેટ. તો થોડી મજા આવશે, થોડો હળવાશનો માહોલ થશે. યસ, ગ્રેટ. હવે બોલો નેક્સ્ટ શું કરવું છે? રજીસ્ટ્રેશન આપણે કરાવી દીધું, લોગિન કરી દીધું. બરોબર છે. હવે નેક્સ્ટ કરાવડાવવું કે તમારે પ્રેક્ટિસ કરવી છે? બોલો જલ્દી ફટાફટ કોમેન્ટમાં જણાવો તો એ મુજબ આપણે આગળ વધીએ. તમે કહો નેક્સ્ટ કરાવડાવું તો હું નેક્સ્ટ કરાવડાવું. તમે એમ કહો પ્રેક્ટિસ કરવી છે તો આપણે પ્રેક્ટિસનો ગેપ લઈએ. સો આઈ એમ વેઇટિંગ ફોર યોર આન્સર. ઝડપથી મને આન્સર આપો ફટાફટ. આગળ વધવું છે કન્ટિન્યુટીમાં તો ધીમે ધીમે આગળ વધી શકીએ છીએ. તમે એમ કહો કે પ્રેક્ટિસ કરવા માટે સમય જોઈએ છે તો પ્રેક્ટિસ કરી શકાય છે. ઝડપથી કોમેન્ટમાં મને રિપ્લાય કરો. પેમેન્ટ ગેટવે, ઓકે, પેમેન્ટ ગેટવે આવશે પણ પહેલા બધું આપણે પ્રોસેસ પતાવવી પડશે. કારણ કે હજુ આપણે રજીસ્ટ્રેશન અને લોગિન જ કર્યું છે. હજુ મારે પ્રોડક્ટ કેટેગરી લાવવાની છે, પ્રોડક્ટ લાવવાની છે, પછી એડ ટુ કાર્ટ કરવાનું છે, ચેકઆઉટ કરવાનું છે, પછી બધું યુઝરનો માય પ્રોફાઇલ, એડિટ પ્રોફાઇલ, ચેન્જ પાસવર્ડ, લોગ આઉટ, પછી બધું સેશન મેનેજમેન્ટ બી કરવાનું છે. પછી એડમિન બાજુ બી આ બધું જ કરવાનું છે. એડમિન બાજુ આખા ક્રૂડ ઓપરેશન બધા કરવાના છે જેમાં ઇન્સર્ટ, અપડેટ, ડિલીટ બધી જ વસ્તુ આવશે. ચલો ફટાફટ મને કોમેન્ટમાં જણાવો શું કરવું છે. આટલી વસ્તુ તમારે પહેલા પ્રેક્ટિસ કરવી છે કે તમને આગળ સમજાવું? તમે જે રીતે કોમેન્ટ કરશો એ રીતે આપણે આગળ વધશું.
કોમેન્ટમાં તમે એમ કહો કે ના સમજાઈ રહ્યું છે, બધી જ વસ્તુ ક્લિયર છે, તો આગળ વધીએ. હા, આ વિડીયો અપલોડેડ જ છે. યસ, યુટ્યુબ ઉપર લાઈવ છે, એટલે તમે જોઈ શકશો. આ કમ્પ્લીટ લાઈવ રેકોર્ડિંગ જ છે અત્યારે આખા વિડીયોનું. ચલો આગળ વધવું છે, શું કરવું છે નેક્સ્ટ? ઓકે, તો આગળ વધવું છે. બીજા મેમ્બર ફટાફટ જણાવો. ઘણા બધા મેમ્બર ઓનલાઈનમાં છે. મેક્સિમમ આન્સર આવે એ મુજબ આપણે આગળ વધશું. થોડા ઇમોજી બી યુઝ કરો, સો ધેટ વિલ બી ધ હેપીનેસ, કે થોડો રિલેક્સ માહોલ થશે. નેક્સ્ટ આગળ ભણાવું કે પછી પ્રેક્ટિસ કરવી છે તમારે? જલ્દી બતાવો કોમેન્ટમાં. જો આટલું બધું સમજાઈ રહ્યું હોય અને આગળ શીખવું હોય તો હું કન્ટિન્યુટી કરાવી દઉં, આગળ જતો રહું ધીમે ધીમે. યસ, પરફેક્ટ. So we will be happy to see the emoji. WhatsApp માં તો બહુ બધા ઇમોજી વાપરો છો, હા? ઇન્સ્ટામાં બી બહુ બધા ઇમોજી વાપરો છો. યસ, પરફેક્ટ. સો લેટ અસ ગો અહેડ. ચલો નેક્સ્ટ કહી રહ્યા છે મેમ્બર્સ, તો આપણે આગળ વધીએ ધીમે ધીમે. આપણે ફ્રન્ટ એન્ડ બાજુની વેબસાઇટ બનાવી રહ્યા છે, તો ફ્રન્ટ એન્ડ બાજુની વેબસાઇટમાં ધીમે ધીમે આપણે આગળ વધતા જઈએ. ઓકે, ગ્રેટ. સો બધા મેમ્બર કહી રહ્યા છે, તો આપણે આગળ વધીએ છીએ. તો આપણું લોગિન અને રજીસ્ટ્રેશન થઈ ગયું છે. તો હવે એની પછી આપણે આવશે પ્રેક્ટિસ કરવી છે. ઓકે, પ્રેક્ટિસ કરવી હોય તો પછી થોડો ટાઈમ આપી દઉં તમને, બરોબર છે? આ ટેમ્પલેટ લઈને તમે પ્રેક્ટિસ કરી શકો છો. તમે કહો કે આગળ વધવું છે તો આપણે આગળ બી વધી શકીએ છીએ. ઝડપથી આન્સર આપી દો મને. જેટલા મેમ્બર્સ ઓનલાઈન આન્સર આવશે એ મુજબ આપણે આગળ વધશું. ટૂંકમાં પ્રેક્ટિસ કરવી છે. સો ચલો, મેક્સિમમ મેમ્બર્સ પ્રેક્ટિસની વાત કરી રહ્યા છે, તો પછી અત્યારે સેશન્સ હું અહીંયા આગળ કન્ક્લુડ કરું છું. બરોબર, આશા રાખું છું કે તમને આમાંથી બેઝિકલી લોગિન, રજીસ્ટ્રેશન અને ડેટાબેઝ કનેક્ટિવિટી ક્લિયર થઈ ગઈ હશે. તો તમે પ્રેક્ટિસ કરી લો. પ્રેક્ટિસ તમે થઈ જાય પછી આપણે પાછું આવતીકાલે આનાથી આગળ વધશું. બરોબર? યસ. સો લેટ અસ કન્ક્લુડ ધ સેશન્સ. અહીંયા આપણે સેશનને કન્ક્લુડ કરીએ છીએ. મીનવાઇલ કોઈ ક્વેશ્ચન હોય, ક્વેરી હોય તો કોમેન્ટમાં જણાવજો, તો પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં એને ડિસ્કસ કરશું. થેન્ક યુ વેરી મચ.